Hello guys, previous session we are seeing about sales promotions. We are now this session we are seeing about publicity and public relation. First of all, concept and features of publicity. So what is the concept and features of publicity? Publicity is an international and continuous and promotional effort. Publicity શું છે તો કે ઇન્ટરનેશનલ કન્ટિન્યુઅસ ને પ્રમોશનલ એફર્ટ છે કે જે આપણે કન્ટિન્યુઅસ કોઈ વસ્તુ છે ડિઝાઇન કરવા માટે આપણે પરસેપ્શન જે રાખ્યું હોય જે મેનેજ કરવા માટે એ એટલે પબ્લિસિટી. હવે આપણે કોઈ પણ વસ્તુનું આપણે એક્ઝામ્પલ જોઈએ તો કોઈ પણ વસ્તુનું આપણે એડવર્ટાઇઝમેન્ટ કરવું, પ્રમોશન કરવું છે, એના માટે આપણે જે કંઈ જાહેરાતો કરી, પબ્લિસિટી કરી એટલે એ છે પબ્લિસિટી. ઇટ ઇઝ અ નોન પર્સનલ કોમ્યુનિકેશન કે એમાંય કોઈ પર્સનલી આપણે કોઈ સાથે ઇન્ટરપ્ટ કરવામાં આવતું નથી એટલે એ નોન પર્સનલ કોમ્યુનિકેશન એટલે મીન્સ વન વે કોમ્યુનિકેશન થશે. ઇટ પ્લેસીસ ઓન રેડિયો, ટીવી ઓર નોન પેઇડ ફોર્મ ઓફ કોમ્યુનિકેશન. કઈ જગ્યાએ હોય છે તો કે રેડિયો, ટીવી ઓર નોન પેઇડ ફોર્મ ઓફ કોમ્યુનિકેશન. આ 2 કે 3 જગ્યાએ એ લોકો પબ્લિસિટી કરી શકે અથવા તો મેગેઝિન ઉપર પણ કરી શકે છે. પબ્લિસિટી ધેટ ટેક્સ અ બર્થ ફ્રોમ ન્યુટ્રલ બેલેન્સ એડિરોકોલ વિલ રિસીવ્ડ બાય ધ ઓડિયન્સ. કે જે ઓડિયન્સ પાસેથી શું લેશે તો કે એ લોકોના રિવ્યૂ લેશે, ફીડબેક લેશે, એના ઉપરથી શું કરશે તો કે કોઈ વસ્તુ છે એ સેલ કરવાની સ્ટાર્ટ કરશે. વોટ ધ કાઇન્ડ ઓફ એકચ્યુઅલી ઇઝ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ ટુ વોટ કસ્ટમર થિંક ઓર પરસીવ ફોર ધ પ્રોડક્ટ ઇઝ અ પોઝિટિવ પબ્લિક ઓપિનિયન ઇઝ એમ્ડ એટ ટુ પબ્લિસિટી. પબ્લિસિટી દ્વારા શું કરવામાં આવશે તો કે જે પોઝિટિવ છે, એટીટ્યુડ છે, એ લોકોના ફીચર્સ છે, યુઝીસ છે, એ બધું બતાવવામાં આવશે. પબ્લિસિટી હેઝ ઇટ્સ ઓવન પર્ટિક્યુલરિટી એન્ડ ધ રીઝન વાય ઇટ ઇઝ વિલ એક્સેપ્ટેડ. પબ્લિસિટી એક એવી વસ્તુ છે કે એની પોતાની ઓવન પર્ટિક્યુલરિટી એટલે ટૂંકમાં જે વસ્તુ છે એ બધી વસ્તુ શું કરશે તો કે સામે કહેશે એટલે આપણે એ વસ્તુ એક્સેપ્ટ કરી અને શું કરશું તો કે એ રીઝનથી આપણે એ વસ્તુ ખરીદશું. Through being the cost effectivity helps in bringing geniusness and message article of a perceived assurance of the subject expert. હવે કોઈ પણ વસ્તુ છે, કોઈ પણ પબ્લિક છે એ શું કરશે તો કે વસ્તુ એને કેવી વસ્તુ જોશે તો કે એ લોકોને જે વસ્તુ જોઈતી છે એ વસ્તુની આપણે એવી રીતે એડવર્ટાઇઝમેન્ટ પૂરી પાડીએ જેમ કે આપણે એડવર્ટાઇઝમેન્ટમાં જોતા હોય પબ્લિસિટી થાય જ છે ઘણી બધી વસ્તુમાં. તો એમાં આપણે કિન્ડર જોય જોઈએ તો એના માટે નાના છોકરો ચિલ્ડ્રન્સ માટે કિન્ડર જોય બેસ્ટ એક્ઝામ્પલ છે કે એની પબ્લિસિટી એ લોકોએ કેવી રીતે કરેલી છે તો કે એમાં ક્વોન્ટિટી બહુ ઓછી આપવામાં આવે છે જે પણ એમાં કોઈ ટોય કે એવું રાખી દેવામાં આવે કે જેથી કરીને નાના ચિલ્ડ્રન્સ છે એ બધા વધારે અટ્રેક્ટ થઈ અને વસ્તુ ખરીદશે. પબ્લિસિટી એમ્સ ટુ ક્રિએટ ઓવન ન્યૂઝ, ફેસિલિટેશન્સ ઓફ award ceremonies, events, scholarship, sponsoring, debate and constant press tours, અરેન્જિંગ અ સ્પીચ ઓર ટોક. એમાં પોતાનું પબ્લિસિટીમાં શું કરશે જે પર્સન છે પર્ટિક્યુલર પર્સન છે પોતાનું છે રિવ્યૂ છે ને એ બધાની સામે મૂકશે. અ ક્વોલિટી પ્રોડક્ટ અનનોટિસ્ડ ઓર નોટ પબ્લિશ્ડ ફોલ ફ્લેટ ફોર ધ ઓર્ગેનાઇઝેશન. એટલે કે કોઈ ખોટું અને વધારે લીક થાય એવી કોઈ પબ્લિસિટી એવી કોઈ વસ્તુની પબ્લિસિટી કરવાની થતી નથી. એઝ દે એની પબ્લિસિટી ઇઝ અ ગુડ પબ્લિસિટી એટલે ગમે એ પબ્લિસિટી કરવાનું પણ કોઈ સારી પબ્લિસિટી કરવાનું. થ્રુ ધીઝ સ્ટેટમેન્ટ અંડરમાઇન્સ ધ નીડ ઓફ અ પ્લાનેડ એફર્ટ ઇન પબ્લિસિટી, ઇમ્પોર્ટન્સ ફોર ફ્રી કોસ્ટ પબ્લિસિટી વિથ ધ હેલ્પ ઓફ મીડિયા કવરેજ, હોલ્ડ્સ ધ પ્રોમિનન્ટ પોઝિશન્સ. એટલે કે શું કહેવા માગે છે તો કે કોઈ પણ વસ્તુની પબ્લિસિટી કરું તો કે જેટલી જરૂરિયાત છે ને એટલી જ એની પબ્લિસિટી કરવાનું. ટૂંકમાં એના વિશે બધું ફોલ એટલે કે ખોટું કંઈ નહીં બોલવાનું અને કેવું કહેવાનું તો કે ફ્લુઅન્ટ જે સાચું અને લયબદ્ધ ચાલતું હોય એવી વસ્તુ આપણે કહેવાની. ધ ઓબ્જેક્ટિવ ઓફ પબ્લિસિટી આર. તો આપણે ઓબ્જેક્ટિવ જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ પોઝિટિવ ઇમેજ, બિલ્ડિંગ ધ પોઝિટિવ ઇમેજ ઓર ગુડવિલ. આપણે જે આપણી પ્રોડક્ટ છે એના વિશે શું કરવાની તો કોઈ પણ પ્રોડક્ટની આપણે પબ્લિસિટી કરી છે તો એના વિશે આપણે પોઝિટિવ ઇમેજ આપવાની કે બિલ્ડ કરવાની. ધેન માસ ઓડિયન્સ, બ્રિંગિંગ વિઝિબિલિટી ઓફ ધ પ્રોડક્ટ ટુ માસ ઓડિયન્સ. આપણી જે પ્રોડક્ટ છે વધારે પડતા ઓડિયન્સ સુધી પહોંચાડવાની ટ્રાય કરવાની. ધેન અસ્યોરન્સ ધ પ્રોડક્ટ આર પરચેસ. એટલે કે જે પ્રોડક્ટ છે એ ખરીદે એ કેવા પ્રમાણમાં હોવી જોઈએ તો કે બધા વ્યક્તિ સુધી માસ મીડિયા સુધી પહોંચી જાય એવી રીતના હોવી જોઈએ. કનેક્ટિંગ ધ કી મેસેજ અબાઉટ ધ બ્રાન્ડ ટુ માસ. હવે જે આપણી બ્રાન્ડ છે એને એવું કીવર્ડ રાખવાનો કે જેથી કરીને એ બ્રાન્ડનું નેમ છે ને એ ફેમસ થઈ જાય જેથી કરીને લોકો એમ કહે કે ના વસ્તુ ખરીદવી તો આ બ્રાન્ડની એવી રીતના. દેન પાસિંગ ઓન ધ ઇન્ફોર્મેશન રાધર દેન પાસિંગ ઓન અ પરસ્યુએસિવ ઇન્ફોર્મેશન.
કે ઇન્ફોર્મેશન જે એકબીજા થ્રુ પાસ થાય કે એમાં કોઈ છે કંઈ ઇન્ફોર્મેશન કંઈ ખોટી ના આવી જાય. પરસ્યુએસિવ ઇટ મીન્સ કે સમજણવાળી ઇન્ફોર્મેશન છે એ શું કરવાની તો કે પાસ આઉટ થવું જોઈએ. દેન કમ્યુનિકેશન ઓફ ઇન્ફોર્મેશન ઓન ધ પ્રોડક્ટ, વોરંટી, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, ફીડિંગ, કોન્ટ્રાક્ટ એક્વાયરિંગ એન્ડ પબ્લિક ઇન્ટરેસ્ટ કમ્યુનિકેશન ટેકનોલોજી એક્સેટ્રા. કમ્યુનિકેશન કેવી રીતના કરવાનું તો કે કમ્યુનિકેશન ઇન્ફોર્મેશનનું કમ્યુનિકેશન કરવાનું કે બધી ઇન્ફોર્મેશન છે કે નવી પ્રોડક્ટ આવે છે તો એના વિશે ઇન્ફોર્મેશન્સ છે, કંઈ ડિસ્કાઉન્ટ કે અલાઉન્સીસ આપવું તો એના વિશે કંઈ ઇન્ફોર્મેશન છે તો એ બધી ઇન્ફોર્મેશન શું કરવાનું તો કે કમ્યુનિકેશન કરવાનું. દેન એમ મીડિયા કવરેજ ફોર ધ પ્રોડક્ટ. હવે જે આ મીડિયા કવરેજનો જે એમ છે એ શું કરવાનું તો કે એ કમ્પ્લીટ થઈ જવું જોઈએ. નાઉ નેક્સ્ટ પબ્લિક રિલેશન. સો વોટ ઇઝ અ પબ્લિક રિલેશન? ડેફિનેશન આપણે જોઈએ. પબ્લિક રિલેશન ઇઝ અ સિસ્ટેમેટિકલી પ્લાનેડ એફર્ટ ટુ ડેવલપ અ મ્યુચ્યુઅલ રિલેશનશિપ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ બિટવીન ઓર્ગેનાઇઝેશન એન્ડ પબ્લિક. કોઈ સંસ્થા અને પબ્લિક વચ્ચે બે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી જે રિલેશન્સ બનાવવામાં આવે છે એ ઓર્ગેનાઇઝેશન અને પબ્લિક વચ્ચે એ શું છે તો કે પબ્લિક રિલેશન્સ. પાર્ટીઝ ઓફ સેક્શન્સ ઓફ પબ્લિક રિલેશન્સ. હવે પાર્ટીઝ અને એની વેરિયસ સેક્શન્સ ક્યાં સેક્શન્સ છે પબ્લિક રિલેશન્સના એ આપણે જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ કન્ઝ્યુમર. For the success of any business enterprise, the favorable mindset of consumer towards company and its product play very important role. હવે ગમે એ વસ્તુ છે એમાં સૌથી વધારે પ્રમાણમાં કયો એવું રિલેશન્સ છે કે વધારે પ્રમાણમાં મહત્વ ધરાવે છે તો કે કન્ઝ્યુમર જે બાયર છે એ. The effort of the company for consumers in association with the product features help establish positive image in the market. કે જે કન્ઝ્યુમર છે એ શું કરીને રાખશે તો કે પોઝિટિવ ઇમેજ છે એ બિલ્ડ કરીને રાખશે. ધ રિલેશનશિપ ઓફ કંપની વિથ ધ કન્ઝ્યુમર ઇન્ક્લુડ્સ એક્ટિવિટીઝ લાઇક પ્રોવાઇડિંગ અ રાઇટ ઇન્ફોર્મેશન અબાઉટ ધ પ્રોડક્ટ વિશે સાચી ઇન્ફોર્મેશન આપવી અને એજ્યુકેટેડ કસ્ટમર અબાઉટ ધ પ્રોડક્ટ ફીચર્સ, યુઝર્સ, બેનિફિટ્સ, કોસ્ટ એક્સેટ્રા એઝ વેલ એઝ ધ કંપની પોલિસી, હિસ્ટરી, બેકગ્રાઉન્ડ એક્સેટ્રા. હવે જે એજ્યુકેટેડ પીપલ છે, જે એજ્યુકેટેડ કસ્ટમર્સ છે એ શું બધું ચેક કરશે તો કે પ્રોડક્ટના ફીચર્સ શું, યુઝિસ શું છે, એની બેનિફિટ્સ, એની કોસ્ટ કેટલી છે, એ બધી વસ્તુ છે એ શું કરશે તો કે આઈડેન્ટિફાઈ કરશે. દેન કંપની શુડ કન્ટિન્યુઅસલી કેરી આઉટ રિસર્ચ એક્ટિવિટીઝ લાઇક સર્વે ટુ અન્ડરસ્ટેન્ડ કન્ઝ્યુમર માઇન્ડસેટ. હવે કન્ઝ્યુમરના માઇન્ડસેટને સમજવા માટે શું કરશે તો કે બધી એક્ટિવિટી છે એ રિલીઝ કરશે. Regular communication with the customer should happen about the availability and quality of the product. હવે રેગ્યુલર કસ્ટમર્સ છે આપણે એને આપણે કેવી વસ્તુ પ્રોવાઈડ કરશું તો કે ક્વોલિટીવાળી અને સારી પ્રોડક્ટ છે એ લોકો એ માંગતા હોય છે. ઓલવેઝ બી અ કન્ઝ્યુમર ઓરિએન્ટેડ વાઇલ અ ફ્રેમિંગ પોલિસી એન્ડ પ્રેક્ટિસીસ. કેવી રીતના પોલિસી બનાવવાની તો કે કન્ઝ્યુમર વાઇઝ પોલિસી અને પ્રેક્ટિસીસ બનાવવાની. દેન ઓલવેઝ કન્ડક્ટ અ માર્કેટિંગ રિસર્ચ ટુ નો ધ નીડ ઓફ પ્રેફરન્સીસ ઓફ કન્ઝ્યુમર. દર વખતે જાણતું રહેવું પડશે કે કસ્ટમરને કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ છે, એના ટેસ્ટ શું છે, એના પ્રેફરન્સીસ શું છે એ વસ્તુ જાણતી રહેવી પડશે. એન્ડ ઓફર્સ suitable products which match with their needs satisfaction level. કે એનું સેટિસ્ફેક્શન લેવલ છે એ કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધીનું આપણે એનું ધ્યાન રાખવું પડશે. સેકન્ડ ઇઝ અ મિડલમેન. It is not possible for any company to establish a direct contact with their customer. દરેક કંપની માટે એના કસ્ટમરને મળવું એ પોસિબલ છે ને એટલા માટે દરેક કંપનીએ શું કરે તો કે મિડલમેનને હાયર કરેલા છે. અ મિડલમેન ઇઝ અ ફેસ ઓફ કંપની. મિડલમેન જે છે એ કંપનીનું શું છે તો કે ફેસ કહેવામાં આવે છે. કસ્ટમર્સ એન્ડ જનરલ પબ્લિક સો ધેર નીડ અ સ્ટ્રોંગ હેલ્ધી રિલેશનશિપ બિટવીન અ મિડલમેન એન્ડ હાઈલી એસેન્શિયલ. કેવું વધારે પડતું એસેન્શિયલ બને છે. In India, many middlemen are involved in a back marketing as they make the stocks underground many times of year to the advantage of high prices of the product. Example, cement, onion, medicine, life saving. એટલે કે ઘણી એવી પ્રોડક્ટ છે કે હાઈ પ્રાઇસની હોય, ક્રિટિકલ, પણ એની કેવી હોય તો કે એની અછત ઘણી વખત ઊભી થઈ જાય છે. Then employees. In India, strict lockouts, banned, gyro, found many times of year, employment dissatisfaction in industries. હવે ઇન્ડસ્ટ્રીઝમાં કઈ વસ્તુમાં ડિસસેટિસ્ફેક્શન એ લોકોને મળે છે. ઇટ ડિરેક્ટલી અફેક્ટ્સ પ્રોડક્ટિવિટી ઓફ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ નેશન એઝ હોલ. કે નેશન માટે એ લોકો શું કરે, એમ્પ્લોઈઝ છે જે બધા કેવી રીતનું વર્ક કરે એ રિક્વાયર્ડ છે.
Generally, the person reason in the communication gap and the lack of mutual understanding between the producer and employee. Producer and employee વચ્ચે જે જનરેશન ગેપ હોય છે અથવા તો કોમ્યુનિકેશન ગેપ, લેક ઓફ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગનો ગેપ હોય, એના લીધે શું થશે તો કે પ્રોડ્યુસર ને એમ્પ્લોય વચ્ચે ઘણી બધી માથાકૂટ થઈ જાય. આપણે કહીએ કે એ લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, એના જેવું થઈ જાય છે. It is a prime duty to management and HR department maintain employee satisfaction by the motivation. એ લોકોને HR ડિપાર્ટમેન્ટ છે ને કેવી રીતના મોટિવેશન આપવાનું, એ લોકોને તો કે એ લોકોને સેટિસ્ફેક્શન એમ્પ્લોયને મળે એવી રીતનું એને મોટિવેશન આપવું. પબ્લિક રિલેશન્સ ડિપાર્ટમેન્ટ કેન coordinate with the HR department for improving working conditions, grievance redressal, producer and the training employee promotions, their career planning and development and welfare activities. કે પબ્લિક રિલેશન્સ છે, HR ડિપાર્ટમેન્ટ છે, પછી ઇમ્પ્રુવિંગ વર્કિંગ કન્ડિશન્સ છે, આ બધું કેવું થશે તો કે આ બધા એની સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગમાં ઇન્ક્રીઝમેન્ટ આવશે. દેન શેર હોલ્ડર્સ. શેર હોલ્ડર પુટ્સ અ ટ્રસ્ટ ઇન ધ કંપની બાય મેકિંગ ઇન્વેસ્ટમેન્ટ. શેર હોલ્ડર શું કરશે તો કે કંપનીમાં શું કરશે તો કે ઇન્વેસ્ટ કરશે. શેના માટે તો કે પબ્લિક રિલેશન્સ બિલ્ડ કરવા માટે. દે આર રિસ્ક ટેકર બાય ઇન્વેસ્ટિંગ મની ઇન ધ કંપની. તે લોકો કેવા બનશે તો કે રિસ્ક ટેકર બનશે કંપની માટે, કેમ કે એની પોતાની વસ્તુ એ શું કરશે તો કે ઇન્વેસ્ટ કરશે. They accept transparency from of a company in the declaration of a form divided every year. કે શું કરશે કે બધા વર્ષમાં જે પ્રોફિટ થયો હશે એ પ્રોફિટ છે કંપની ડિક્લેર કરશે. કોને તો કે એના જે શેર હોલ્ડર છે એને એ પ્રોવાઈડ કરશે એનો બેનિફિટ. દેન they are also accept increasing price in the company shares stock market so they can earn profit on the capital as when they are sell their shares. પોતાની કંપનીમાં જે શેર છે એ બધા સેલ કરશે ત્યારે એને શું મળશે તો કે મની મળશે, એટલે એના માટે એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ જ છે. અ કંપની શુડ મેન્ટેન ગુડ રિલેશન વિથ ધેર શેર હોલ્ડર્સ. મેન્ટેનિંગ ટ્રાન્સપરન્સી ડિક્લેરેશન, ઇટ મીન્સ કે એમાં કોઈ પણ પ્રકારના ફ્રોડ કે એવું કરશે નહીં, ટ્રાન્સપરન્સી રાખશે બેના રિલેશનમાં. અક્યુરેટ એન્યુઅલ રિપોર્ટ્સ. અક્યુરેટ એટલે કે શું કરશે તો કે એના રિપોર્ટ્સ છે એ કન્ટિન્યુઅસ શું કરશે તો કે બનાવશે અને સાચવશે. રેગ્યુલર કમ્યુનિકેશન કરશે જેથી કરીને શેર હોલ્ડર છે એ કંપનીમાં ઇન્વેસ્ટ કરવા માટે પ્રેરાય. દેન ગવર્મેન્ટ. વી હેવ ટુ 3 સ્ટેજ સ્ટ્રક્ચર ઓફ ગવર્મેન્ટ લાઇક central, state and local. A company has to respect law and regulations of company, then paying tax on time. એટલે કે કંપનીના અમુક લો રેગ્યુલેશન્સ છે, રૂલ્સ અને રેગ્યુલેશન્સ એ ફોલોઅપ કરવાના. દેન પેઇંગ ટેક્સીસ ઓન ટાઈમ, કે અમુક ટેક્સીસ છે એ બધા ટાઈમ ટુ ટાઈમ પે કરવાના. મેન્ટેન યોર ઓપરેશન્સ ઇન અ પબ્લિક ઇન્ટરેસ્ટ. આપણું જે ઓપરેશન્સ છે એમાં પબ્લિક ઇન્ટરેસ્ટ જગાડવાનું. અને ડિસ્ચાર્જ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે એ બધી ડિસ્ચાર્જ કરવાની. ધીસ ઇઝ અ રેસિપ્રોકલ કોન્ટેક્સ્ટ. ઇન ધ ટર્ન કંપની એક્સપેક્ટ અ ફેર લો એન્ડ રેગ્યુલેશન, બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી. સિમ્પ્લિટેશન ટેક્સેશન, એટલે ટૂંકમાં ગવર્મેન્ટમાં કઈ વસ્તુ જોતી હોય તો ગવર્મેન્ટ કઈ રીતે એમ્પ્લોય સાથે જે રિલેશન્સ છે બિલ્ડઅપ કરશે તો કે રૂલ્સ અને રેગ્યુલેશન્સ ફોલો કરીને, એના ટેક્સીસ છે ટાઈમ ટુ ટાઈમ પે કરીને, અને એના જે પબ્લિક ઇન્ટરેસ્ટ છે વધારે જગાડીને અને સોશિયલ રિસ્પોન્સિબિલિટી ઘટાડીને. દેન સપ્લાયર્સ. અ સપ્લાયર્સ ડિલિવર્સ ઓલ નેસેસરી ઇનપુટ ટુ મેન્ટેન અ સ્મૂથ ફ્લો ઓફ અ પ્રોડક્શન ઓફ ધ કંપની. સપ્લાયર્સ છે શું કરશે તો કે બધાને છે ને ડિલિવર કરશે શું તો કે સ્મૂથ ફ્લો છે એ પ્રોવાઈડ કરશે. સપ્લાયર મેન્ટેન વેર ધ કંપની ઇન વર્કિંગ. સપ્લાયર છે એ શું કરશે તો કે જે કંપનીમાં વર્ક કરે છે એ મેન્ટેન કરવાનું કામ કરશે. સપ્લાયર એક્સપેક્ટ ફ્રોમ ધ કંપની ફેર ડીલિંગ. કઈ વસ્તુ માંગશે સપ્લાયર તો કે ફેર ડીલિંગ થવી જોઈએ. દેન સફિશિયન્ટ પ્રોફિટ માર્જિન, એને જરૂર હોય એટલો એને પ્રોફિટ માર્જિન મળવો જોઈએ. દેન બેટર ટ્રીટમેન્ટ, એને સારી એવી ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવાની. દેન પ્રોમ્પ્ટ ટુ પેમેન્ટ, કે વધારે પડતું જલ્દી પેમેન્ટ કરવાનું. એવું નહીં કે 1 થી 10 તારીખની અંદર પેમેન્ટ કરે તો પછી 15-20 તારીખે મન પડે ત્યારે એ લોકો એની સેલેરી એ લોકો પે કરે, એવું નહીં. પણ શું કરવાનું તો કે પ્રોમ્પ્ટ પેમેન્ટ કરવાનું. દેન સ્ટ્રોંગ અને લોંગ લાસ્ટિંગ રિલેશનશિપ, તો કે વધારે સારું અને લોંગ લાસ્ટિંગ રહે એવું રિલેશનશિપ બિલ્ડ કરવાનું. એટ અ રેસિપ્રોકલ અપ્રોચ કંપની એક્સપેક્ટ ફ્રોમ સપ્લાયર. હવે કંપની છે એ કઈ વસ્તુ સપ્લાયર પાસેથી એક્સેપ્ટ કરે છે તો કે યુનિફોર્મ ક્વોલિટી મટીરિયલ. બધામાં શું હોવી જોઈએ તો કે એકતા જળવાઈ રહેવી જોઈએ. ક્વોન્ટિટી સપોર્ટ ફોર પર ઓર્ડર, હરેક ઓર્ડરમાં ક્વોન્ટિટી છે એ સપોર્ટ કરવું જોઈએ. મેન્ટેન ઇમરજન્સી નીડ ફોર ધ કંપની.
કંપનીને જ્યારે ઇમરજન્સી નીડ હોય ત્યારે એ લોકોને મેન્ટેન કરવાની રહેશે. એન્ડ એફિશિયન્ટ સર્વિસ સપોર્ટ, એટલે કે જ્યારે પૂરતો છે એ સર્વિસની રિક્વાયરમેન્ટ હોય ત્યારે એ લોકોએ એને વર્ક આપવું પડશે. પ્રમોશનલ ઓફર્સ ઇન બલ્ક પરચેસ, જ્યારે બલ્કમાં કોઈ પરચેસ કરે ત્યારે એને પ્રમોશનલ ઓફર્સ આપવી પડે. અને ધ સ્ટ્રોંગ રિલેશનશિપ બિલ્ડિંગ, કે જ્યારે એ કોણ માગે છે તો કે બે માગે છે, કે જ્યારે એ કંપની છે એ સપ્લાયર પાસે માગે છે અને સપ્લાયર છે એ કંપની પાસે માગે છે. Then seventh is a media. It is a very important for the company to maintain relations with the media houses like a newspaper, magazine, television, outdoor, etc. હવે કઈ વસ્તુ મીડિયા દ્વારા એ લોકો પ્રમોશન કરે તો કે ન્યૂઝપેપર છે, મેગેઝિન છે, ટેલિવિઝન, આઉટડોર છે, એક્સેટ્રા. આટલા વસ્તુ દ્વારા એ લોકો શું કરશે તો કે રિલેશનશિપ બિલ્ડ કરશે. A media house is like a newspaper, gives a fair and supportive coverage in the news, provide from opportunities to the company to represent the company viewpoint in the public. હવે મીડિયા છે, હાઉસીસ લાઈક ન્યૂઝપેપર છે, એ કેવી હોવી જોઈએ તો કે ફેર હોવી જોઈએ, એમાં કંઈ અનફેર હોવું જોઈએ નહીં. અ મીડિયા રિપોર્ટ્સ રિફ્લેક્ટ ધ માઇન્ડસેટ ઓફ પીપલ અબાઉટ ધ કંપની. મીડિયા છે એ શું છે તો કે પીપલનું માઇન્ડસેટ છે કે કંપની વિશે પીપલનું માઇન્ડસેટ કેવું છે એ દર્શાવે છે. Then 8 is a financial sector. Finance is a life of blood for the company's activity. કંપનીની એક્ટિવિટી માટે ફાઇનાન્સ છે શું છે તો કે એક બ્લડ છે. ફાઇનાન્શિયલ સેક્ટર પ્રોવાઇડ અ કંપનીઝ અરેન્જમેન્ટ ફોર ધ કંપની એઝ પર ધેર રિક્વાયરમેન્ટ્સ. ફાઇનાન્શિયલ અરેન્જમેન્ટ કેવી રીતના કરવાનું, જે રીતે કંપનીની રિક્વાયરમેન્ટ છે એ રીતે એ લોકોને ફાઇનાન્સનું અરેન્જમેન્ટ કરવાનું રહેશે. અ કંપની શુડ પ્રોવાઇડ એડિક્વેટ, ઓથેન્ટિક and a transparent information about the financial operation to financial communities like investor, banker, insurance companies, etc. કે એ લોકોને શું કરવાનું રહેશે તો કે ફાઇનાન્શિયલ કમિટી બનાવવાની રહેશે કે જે ઇન્વેસ્ટર્સની કંપની છે, બેન્કર્સની કંપની છે, દેન ઇન્સ્યોરન્સ કંપનીની કંપનીઝ છે, એક્સેટ્રા. 9th is a community. It is highly essential for company to maintain relations with the community for developing goodwill and reputations. કમ્યુનિટી છે એ શું કરશે તો કે બિલ્ડઅપ કરશે એનું ડેવલપમેન્ટ અને એનું રેપ્યુટેશન ને એની ગુડવિલ. અ કંપની હેઝ ટુ ડિસ્ચાર્જ ધેર સોશિયલ રિસ્પોન્સિબિલિટી ટુવર્ડ સોસાયટી. કંપની છે શું કરશે તો કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે એ ડિસ્ચાર્જ કરશે. અ કંપની કેન ડુ, કંપનીને કઈ વસ્તુ કરવી જોઈએ અને કરે છે. ચેરિટી એન્ડ ડોનેશન્સ ફોર ચેરિટેબલ ઇન્સ્ટિટ્યૂટ, અમુક ચેરિટેબલ ઇન્સ્ટિટ્યૂટમાં ચેરિટી કરવી જોઈએ.